ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું સકરિયાનો ચેવડો। સકરિયાની અનેક રેસીપી તમે આજ સુધી ટ્રાય કરી હશે, પણ આજે તમે સકરિયાનો ચેવડો બનાવો, ખૂબ જ સ્વાદિષ્ટ એવો ચેવડો તૈયાર થશે। તો સકરિયાનો ચેવડો બનાવવા માટે અહીં અમે 250 ગ્રામ સકરિયા લીધેલા છે। સકરિયાની છાલ ઉતારી લેશું। સકરિયાનો આગળ અને પાછળનો ભાગ પહેલા તો કટ કરી લેશું। સકરિયામાંથી છાલ ઉતારી લીધી છે। અહીં અમે મોટા કાણાની છીણી લીધી છે। છીણીથી આપણે બંને સકરિયા છીણી લેશું। આજ સુધી ફરાળમાં કાં તો તમે બટેકાનો ચેવડો ખાધો હશે અને કાં તો પછી કેળાની વેફર ખાધી હશે, પણ આજે આપણે કંઈક નવું ટ્રાય કરીએ। આજ સુધીમાં તમે ક્યારેય પણ સકરિયાનો ચેવડો નહીં ખાધો હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરવા જેવો। સકરિયાને આ રીતે ઊભું રાખી અને છીણશો તો આ રીતનું આપણું લાંબુ છીણ તૈયાર થશે। તો આ રીતે બંને સકરિયા છીણી લઉં છું। તો સકરિયાનું છીણ તૈયાર છે। આ છીણને નથી ધોવાનું કે નથી સૂકવવાનું। આ છીણ ઉપર આપણે 2 ચમચી જેટલો આરારૂટ પાવડર નાખશું। આપણું ખમણ એકદમ સરસ ક્રિસ્પી બનશે। આ રીતે આપણે આરારૂટ પાવડર છાંટી દેશું અને મિક્સ કરી દેશું। તળવા ટાઈમે એકબીજાને ચીપકશે નહીં। તો તમે જોઈ શકો છો કે 2 ચમચી આરારૂટ પાવડર નાખતા આપણું છીણ એકદમ સરસ છૂટું છૂટું થઈ ગયું છે। આ બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે। તેલ ગરમ થઈ ગયું છે તો છીણ તેલમાં નાખી દેશું। ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીને જ આપણે ચેવડો તળવાનો છે। ચમચાની મદદથી આ રીતે છીણને છૂટું કરતું રહેવાનું। જેમ તળાતું જશે એમ છીણ અલગ થતું જશે। તો તમે જોઈ શકો છો કે જેમ જેમ છીણ તળાતું જાય છે એમ અલગ થતું જાય છે। હવે છીણ એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયું છે અને ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે। તો તળાયેલું છીણ એક કિચન પેપર ઉપર કાઢી લેશું। તમે અવાજ સાંભળી શકો છો કે એકદમ સરસ ક્રિસ્પી એવું આપણું છીણ તૈયાર થયું છે। આ રીતે બાકીનું બધું છીણ તળી લેશું। સકરિયાનું છીણ તળી અને તૈયાર છે। સકરિયાના ચેવડાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે સિંગદાણા તળશું। અહીં અમે અડધો કપ સિંગદાણા લીધેલા છે। સિંગદાણા તળી લેશું। સિંગદાણા તળાઈ ગયા છે। સિંગદાણા તળાતા વધારે વાર નથી લાગતી। એક ટુકડો સૂકા નાળિયેરના આ રીતના ચિપ્સ કરી લીધી છે। સૂકા નાળિયેરની સાથે 15 થી 20 દ્રાક્ષ લીધેલી છે, સૂકી દ્રાક્ષ લીધી છે અને 5 થી 6 કાજુ લીધેલા છે। તો કાજુ દ્રાક્ષ અને સૂકું નાળિયેર પણ તળી લેશું। ગેસની ફ્લેમ બંધ કરી દેશું। સૂકું નાળિયેર તળી લેશું। સૂકું નાળિયેર પણ આપણે ચેવડા સાથે નાખી દેશું। એ જ રીતે દ્રાક્ષ પણ તળી લેશું। દ્રાક્ષ તેલમાં નાખતા તરત જ ફૂલી જાય છે। દ્રાક્ષ પણ ચેવડા સાથે નાખી દેશું। હવે મસાલા કરી લેશું। મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું। અડધી ચમચી વરિયાળીનો પાવડર નાખશું। મસાલા તમારા સ્વાદ મુજબ કરી શકો છો।
ચપટી કાળા મરીનો પાવડર નાખશું, અડધી ચમચી જેટલી ખાંડ નાખશું। ખાંડ તમને પસંદ હોય તો નાખો, ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો। બધું જ હાથેથી મિક્સ કરી લેશું। તો ફ્રેન્ડ્સ, તમને અવાજ આવે છે કે આપણો ચેવડો કેટલો ક્રિસ્પી થયેલો છે। નવા ચેવડાની એક વખત ટ્રાય ચોક્કસ કરજો। તૈયાર થયેલો ચેવડો સર્વિંગ પ્લેટમાં લઈ લેશું। તો તૈયાર છે સક્કરિયાનો સ્વાદિષ્ટ ચેવડો। આ શિવરાત્રી ઉપર ખાસ બનાવો અને મને કમેન્ટમાં જણાવો કે આપને આ નવી જ રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી બાય, થેન્ક યુ।